જય જય બોલું છું ભાઈ બેઠેલા અડાને આલમને ખમા કહું છું, માધેપુરાના પટેલો ખમા કહું છું ભાઈ, ગમે ગમતી આવેલી વસ્તીની ખમા કહું છું, ભાઈ ગાય દીકરીઓ બેઠેલી ખમા કહું છું ભાઈ. મારો ભગવાન મારો રમા સતી બેઠા ઉઠાનું પરમાણ રાખશે, પણ મારો ભગવાન એનું ભાવથી રસિકભાઈ વાપર્યું છે તો ગોદાળો માધેપુરાના પ્રજાપતિઓ જય જય આ સતી ગોદાળો કભાવ નહીં કરે. હા મારા કમાલપુરના પ્રજાપતિની અખત મેળીનું કેવું છે ભાઈ. સાચું આ સભા જબરી છે તો કદાચ સતી રાજી ના હોત, ગાદી ના હોત ભાઈ, સતી રાજી ના હોત તો ગાદી ના હોત, હા સતી કદાચ તમારા કર્મે ના હોત તો એ ગાદી ના હોત. આજ તમારા કર્મે આ સતી લખાઈ જાય આવું હું છે ભાઈ. જેવું મંચો જેવી નાભી રાખશે એવું વાંચશે. હા કોટ વગડિયો રમે ભાઈ, હરકી નહીં રસિકભાઈ. હા કોઈ વધારે કમાય કોઈ ઓછું કમાય પ્રવીણભાઈ, કોઈને હારી ભારો ભગવાન દીકરી હોય તો હારો પગાર હોય, કોઈને માપની હોય તો માપનો પગાર હોય, પણ આ સજીને હાથી નાભીથી દીવો કર્યો છે અને હાથી નાભીથી કગર વગર કરી છે તો તમારું મારો ભગવાન આ અક્ષર સજીનો નહીં ઉભો રહે, તમારો નહીં ઉભો રહે આવું છે મારી માતા. જેને હોપી ખોરી કે કમ્પ્લેટ પાકા પાયા હોપી છે. હા ઓમાં કોઈ ભૂલ નહીં બાપુ બાપુ કોઈ કમી નહીં. જે માતાએ ખોરી તમન જે દીવો કરાયો છે તે મારા ભગવાનના દરબારમાં લખાઈ ગયો છે ભાઈ ભાઈ. આ દીવો કોદાળો મારો ભગવાન ચોકાશ નહીં આલે. આ દીવાનું અજવાનું માધેપુરાના પ્રજાપતિમાં ના રહે તો મારું કમાલપુરની અખત મેળીનું મેળ છે. તારા ગાયનું ઘડપણ મારો ભગવાન રાખશે, બેઠા ઉઠ્યાનું પરમાણ મારો નાથ રાખશે. રસિકભાઈ આ ગાડીએ જહના જહના સહી મારી લાઈ જેટલાને ભેગા થઈ અને આ ગાદી પથરાઈ છે એમાં કોદાળો મારો ભગવાન મેષના નહીં આવે. આવું હું શેફાની માતા કહું છું. બાપુ બાપુ જગત વાતો કરે છોકરા ના પડતો. હારામાં હો વખત મારો ભગવાન મારો રામ નોખવા વાળા હોય છે, પણ મારો ભગવાન મારો રામ આપણા અંદર ના ઉતાર હોય આપણી જરૂર છે. હા એટલે કોઈનું વાપરતા નહીં નહીં ભાઈ. જેને વાપર્યા છે એના હજી પ્રતિષ્ઠા વગર પડી ગયા છે. હા એટલે મોણાનું ના વાપરતા સજીનું વાપરજો. અને જેને ખોડિયાલ્યું કદાચ કોઈ આગળ પાછળ વાત હોય તો પહેલા એને જઈને મળી ગયું. આવું હું માતા ક્યાંથી દઉં છું તો કોઈ દાડો તમે ભૂલા પડશો નહીં. કાલ સદી આવી છે, કાલ મારો ભગવાન કે હજી એક ડેરું રહી ગયું છે, ઓમ છે તેમ છે. લાઈન થઈ ગયા ભાઈ લાઈન. જય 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 જય. એટલે જેને કોણી એને પૂછજો, બીજું સધીને પૂછજો. સાચું સધીને આટલું ગમે એટલું ભેગું કરતા પ્રવીણભાઈ આવડ્યું છે હા તો એની સભાને એને ખબર છે, એના દીવાને એને ખબર છે, સાચું એના દીવામાં શું છે એ એને ખબર છે. જય જય. પણ જો લાજ ના રાખે આ રાત તમારો મારો ભગવાન માધેપુરાના પ્રજાપતિનો 5 રૂપિયા વાપરેલા હશે ભાઈ ભાઈ. એનોય મારો ભગવાન આ સતી બદલો હાલશે હાલશે ને હાલશે. હા અને આવનાર વાયકવાળી જે માતા હોય ગાદી પર ધૂળસી ભાઈ ભાઈ. અને ધૂળીને જે આસી માધેપુરાના પ્રજાપતિઓ પડશે. કારણ કે મારો ભગવાન આદુ અનાગર થઈ ગયો ગોમ બંધ ઘણી તાણ પહેલી રમે છે. સાચું
પ્રવીણભાઈ હા આ તું અલગ થઈ ગયો ગોમની ધોપલી રોપણી એ સમજ પહેલી રમ્યા છે સાચું અને આવા નવા મોટવા સતી ના રોપાવત પડી મારા માતા બોલું એ મારી માતાને બનાયું એને હોનાથી હવાયું મારી અખતે બનાયું મારી મેરડીને બનાયું મારા મઠમાં છે મારો મઠડો એમાં બધું રે આયું અચ્છા પ્રવીણભાઈ કમાલપુરના પ્રજાપતિઓના ઘડીએ વાયુ તૂટા દૂધી છે રસિકભાઈ હું કહું છું કમાલપુરના પ્રજાપતિઓના ઘડીએ વાયુ તું એ આ રૂજી સહવને દેખાય છે એમ આ તમે વાયુ છે એટલે ઉગતા થોડી વાર લાગશે પ્રજાપતિઓ પણ મારો ભગવાન જેમ ખેતી કરવાનું મારો ભગવાન વાયુ જેવી માવજત ખેતરમાં રાખો એવું તમને મળે છે સાચું એવું આ જે સતીનો દીવો તમે કર્યો છે એને જેવું રાખશો એના જેવા થશો એવું એ છે ભાઈ, ભાઈ. અને ઉજી અને કમ્પ્લેટ મારો ભગવાન કદાચ વેળા છે પણ છે લડવાનો ટાઈમ સતી ના લાવત મારું નામ છે પાણી માં પ્રવીણભાઈ કરમથી મોટું કોઈ નહીં આજ માધેપુરાના પ્રજાપતિના કરમમાં સદી લખવાની હતી વર્ષો વીતી ગયો અને તમને મળી છે ભાઈ તમને મળી છે હવે હાચબાની જવાબદારી તમારી છે દીવો કરિયાલવા વાળીએ કરિયાઈ દીધું પણ મારો ભગવાન હવે હાચબાનું તમારે છે તમે જેવું હાચવશો એવું એ હાલ છે અને એવા તમારા કોમ બનાવશે તમારે જરૂર પડે તો અડધી રાતે સતીનો દરવાજો ખખડાવજો અને ખખડાઈને કહેજો માં મારા ભૂખ છે તો એના મારો ભગવાન મારો નામ તમારા લીધે એ ભગવાનને હાથ જોડીને તમારું પૂરું કરશે લ્યો રસિકભાઈ મારા શંકર નારાયણને જય હવની મજા સાચું સોના બજારમાં મળી આગવી ઓળખાણ મળી મેરડી જોગણી મી લાલા ભાઈ ભુવાજીલા દૂર દૂરથી મોનતાયો મારી મેરડી મેં સોળા બાઈ દુનિયા જતી રવી આ મેરડી ઘણી મીઠી મજૂરી ના બાપની ઉજેતી ઘણા દીકરા આલી દીધા વાળી મેરડી છે ડેણી કેણી વાળો ભોસ રસિક ભાઈ તમારા જેવી મેરડી છે રોજોની આગવી ઓળખાણ છે મેહોણામાં મારી મેરડીના મઢે કુવાસી હું પર અગિયારમો દાડો ઉગવા દેતો એ હું છોટાણાની મેરડી ભાઈ દરેકની જય મારો શંકર નારાયણ જબરોનું માતા જબરી નહીં ભાઈ
હું પડની માતા હું વેળાની માતા હું ચોગડાની મેળવી છું ભાઈ હું કરમ લેખની છું હું શંકરની માળા છું ભાઈ તો ભાઈ મુકેશભાઈ મજા શરીરભાઈ મજા ભાઈ મજા હું પંચની માતા છું હું દરેકની માતા છું ભાઈ સમય હોય પળ હોય અને પડે પાક પળ વગર કશું બનતું નહીં દરેક માતા મારો ભગવાન રતી રતી મુક્તિ જા ખબર પડશે તેરપુર ચડશી એટલે મારા ભગવાન ચોકમાં મોતી વિરાય જેના કર્મમાં હશે જેના ભાગમાં હશે એટલે મળશે હું માતા એવું કહું તો ભાઈ જેવું લેવું જેવું લણવું જેવું લેવું મારો ભગવાન સમય બધું લાવશે માતા બધું બતાવશે પરીક્ષા કરે દેવ પરીક્ષા કરવા આવો ભાઈ પણ પરીક્ષામાંથી પાસ તો એટલે મારા ભગવાન તમારી હાથ પેટી ના કરે મારું નામ દેવું નહીં ભાઈ કે ધૂણવા વાળા અલગ હોય બોલવા વાળા અલગ હોય રેણી કેણી રાખીને મારો દ્વારકા વાળો રોમ દેખા કોઈ દેખાવાનું હોય કોઈ દેખાવ કરનારો હોય બધા સરખા નથી રુદિએ ઓળખાઈની નોમ મેલડી કેવા મારી ભાવ ભજેલી મારી આગવી ઓળખાણ મેહાણા બજારમાં રાખનારી મેલડી વળી રો હું રોમની માળા છું હું કોઈ મોટી હોતી નહીં મારો સમય મોટો હોય મુકેશભાઈ ખૂબ મજા તો ભાઈ તમે મારા ભગવાન જેમના નિહંતા દો કદે તમને નિહંતા સમય લાવશે પણ આવશે અને મારો ભગવાન આ મેદી ઓછી ના પડત મારું મેદીનું વ્યાણ છે ભાઈ આવ ના પડે મારું નો મુક્તા ભણવું દેવું નહીં જય જય લે ભાઈ દરેકને મજા દરેકને હાથ ભાઈ મેલડી એ મોવા કરનારી મેલડી આઈ કે મારી આખું જતું રહીનું વેણ જતું નહીં કુટુંબની હોર રાખા કાકા કુટુંબ ભાઈ બહુ ઢાલ કુમની હોર રાખા મારા પેપડાના પોતે નોમ લખનારી લીલા તોરણે મારી મેલડી રૂમલારી જાગો જાગો મારી જાગવાનો સમય આવ્યો આઈ મારી હેવવાની મેલડી મારી પ્રજાપતિલા જનારો ખાવા ફોફાતા એ જાણ મેલડી તું જોણ જોણ પ્રજાપતિના મન જોણ માટલા મટી પીએ છેટરે વગાડ્યા મારી વિદેશ ભણાયા
પ્રજાપતિઓ રસિકભાઈ શૈલેષભાઈ મારી હું એવોના પ્રજાપતિની મેલની માતા જય જય તે માધેપુરાના ગોમ ગોત્રે ખૂબ ખમણ મજા બોલી તે પ્રજાપતિઓ તમારા ડોગરે ખૂબ ખમણ મજા બોલી તે તમારા ધંધા રોજગારે ખૂબ ખમણ મજા બોલી તે આજ તો સદીના ભોણા પિયાલે ખૂબ ખમણ મજા આ વેરા છોકરીએ મુકેશ હું મેલની માતા એવું કહું છું તે મુકેશ તારા કંઠાઈ મજા પ્રવીણભાઈ શૈલેષભાઈ સત્તી ગાદી સણ સતના રોમજી રસિકભાઈ આ ગાદી 5 વર્ષે જવાડી નહીં તે માધેપુરના પ્રજાપતિઓ પંચાયતની ગાદી 5 વર્ષે જતી રહી વડા પ્રધાનની ગાદી 5 વર્ષે જતી રહી પણ આ સતીની ગાદી તમને મળી છે સતીની ગાદીને હાથવજો તમે આવો હું એકોના પ્રજાપતિની સુવર્ણ શોકની બહુ મારો માને તમે આવો વખડી વાડી રે મારી બહુ આવો ને થોડીનો ઘોડો બનાયો મારી બહુ પીવો પીવો ગોજો તમે પીવો પીવો તમે ગોજો રે મારો નરસિંહ ગોવીર આવે રે રમવાને એ ભાઈ હું બહુચરના ખાતાનો નાશોકો વીરાયો તે મારી પુના મોટો ખૂબ ખમણ મજા બોલું છું આ ગોદરે ખૂબ ખમણ મજા બોલું છું હે રમતા જોગી આયા નગરમાં રમતા જોગી આયા ઓજી રમતા જોગી આયા નગરમાં રમતા જોગી આ મારી ઘર કુવાસી આવી છે તો હું નાચંગો ભાઈ એટલું જ કહું છું કે સદીના પાળા ભરાઈ જજો કુવાસીઓ તમારો પડતો ટોપો સદી ના કરે તો હું નાચણનું નહીં ભાઈ હવે સૌને મજા બોલો વીર મહારાજ જય હો મારી હેડુવાની સદી જંગાલો પાકિસ્તાન મળી ખોડિયાલા વસરે મારી પાટણ બજારમાં મારી હોળભાળ રાવણ બોલાડી આવો આવો મારી હેડવાની મારી હવા હો વિજ્ઞાની ધડિયાની મારી વલોડા કેવળનારી મારી હેડવાની પ્રજાપતિના નોમ રાખનારી બોલો બોલો મા બોલો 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 બોલવાની તારી વેળા આવી જેની મરજી મારી સદીની મરજી
મારા માધેપુરાના પ્રજાપતિઓ રસિકભાઈ પ્રવીણભાઈ શૈલેષભાઈ બેન કુવાસીઓ અઢારે આલમના મારા એડુવાના સદીના હવને રોમ રોમ છે હે મુકા તારા કાંઠે મજા જય જય ઓએ ભક્તે મજા આવનાર મહેમાને મજા દીવા નોખા છે હું સદી એક જ છું તે રસિકભાઈ હારું મજા મજા છે એટલે મોઢો છે મુકા પગાર હું ભાઈચંદની માતા છું રસિકભાઈ મારા મોઢવા મજા મારી ઘર ખુવાશી મજા મેદીએ મજા આવનાર મહેમાને મજા કોઈ ભક્તે મજા આવનાર હારું હવના મજા જય જય તારા સાઉન્ડે મજા અમાર મુકા જય જય માં એ મુકા બાપુ બાપુ ખૂબ ખમા ખૂબ મજા રસિકભાઈ હાજો રસિકભાઈ બહુ ખડ્યો છે કોના જેવું કરીને આવ્યું છે એવું મારું સદીના કેવું છે ઓ ભાઈસરની માતા બોલી એટલો મારો દ્વારકાનો ભગવાન બોલ્યો પ્રકાશ ભુવા તમારી પીઠીએ હું હેડવાની સદી ગળો ગતારી દુનિયામાં હાથ ધરવા દો તો મારી સદીનું રહેશે વગાડો રસિકભાઈ મારાથી જેસી સદાય મુઈની છું તે રસિકભાઈ અખાન દીવા બારે મેં માતાઓ નહીં બનતો પણ કદાચ મારા વેણવણ મારા તાબામાં રહેશી તો હુણા મેલાને હુણા ભરવા નહીં દઉં એવું મારું સગીનું કેવું છે તે રસિકભાઈ આ મારી મેદની છે અને મારા નામના પોચ પછી વાપર્યા છે તો હું બનાવીને આપું એ મારા સદીને જોવાનું છે તે હવના મજા મારી વણવટી શિકોતર કોયલા ડુંગરની પ્રજાપતિનું આગવી ઓળખાણ નથી તારે બોલવું હોય તો જોઈ વિચારી ન બોલા પ્રજાપતિના દીકરાને ઓગળી કરવી હોય તો હાથ વખત વિચાર કરવો પડે માટલી ઉતારવી હોય તો આકાશી ઉતાર મારી કોણામાં મારી પ્રજાપતિનું રતન મારી ગીરની બહાદુર ઘોડિયાની વેઠીવાળી મારી શિકોતર દરિયાની દેવી દરિયો દુનિયા ડોલાવે દુનિયા ડોલાવે મનીષ ભુવાનો રંગ લાવે
વરસાની હશે પટેલરા ઘેરે વેરા અઢારે કુંડા ઘેર તારી શિગોતર વેરા વાળશે દીકરો આલે મારી માતા બોલે જય જય બોલી જા ખબર છે કે રંબાજી મારો સમય આવી ગયો કે હાકો હાકો શિગોતર વે કુઘર ઘમ કે છે લાવો લાવો સુખિયાની વેતી શિગોતર પેરોને મુકેશભાઈ પલાસર હું તમારી માતા બોલવાની શીખોતર જોઉં ભાઈ તમને આશીર્વાદ આવું ભાઈ તારા સર ઈના કરતા હવાયું થશે ભાઈ શીખોતર માતા બોલું ભાઈ હા મુકેશ વિશ્વાસ રાખીએ ભાઈ બાવળિયા જય જય તમે માતાઓ તો જતી હોય મારી વાય છે સૌને સારું કહેવાના આશીર્વાદ આપવા હે મન રંગના ચડ્યા ચટકા મેં બોલો તારું ગાયું ચટકા સદી બોલો ગાયું મારા મધે પરામાં મઢડો એમાં બધું રે આયું વખડો લે છે તારો વખડો લે છે હરમા તારો વખડો લે છે મારી હોમેદરાવાળી મારી છે હરમે ભાઈ આવા અવસર સદી લાવતી રહે છે અને આવા મોઢવા સદી રોપાવતી રહે છે પણ ગરદણીઓ વેળાએ હું અમે તમને રામજી ભગતની ચેહર એવું કહું છું તો જેને તમને દીવો બતાવ્યો એના ગુણ ના ભૂલતા ચમકા ઇતિહાસમાં ગવાઈ ગયું છે તો ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય કલ્યાણ
આદિ ગુરુ આપકી ગોવિંદજીઓ દેખાય એટલે તમને સદી આ સદીનો રોમ આ દેવે ઉદ્યાલ્યો તે દેવનું પરમણ ના ભૂલતા લ્યા તો તમારો સદી કદી એ શેડો નહીં તોડો આવો વેળા હું રમણી ભગતની ચેર કહું છું મુકે ખમા હું ઘડી બે ઘડિયા બાલુના ભુવાની રમતી આ ચેરવાની ઓ એ લે છે વખડી જેવું ઝાડ છે હર મારી પોતે એ નોમ લખો રે હો નોમ લખો રે નોમ લખો રે હો નોમ લખો રે મારી હોમેટરાની છે હરનું નોમ લખો રે ગણતરીઓ વેળા હું ચેર એવું કહું છું કે આ દેવનું જ્ઞાન પણ કોમ હોય અને દેવનો ગમે તે અવસર હોય તો દેવનો ટોકો હોય એટલે તમારો લાખો કોમ પડતો મેલીને દેવના અવસરે હાજર થજો જો તમે એમ કીધું કે એકચ્યુઅલી મારા જોડે ટાઈમ નહીં તો જે દાડા કાળી રાતે તમે ભરી નાખ્યો એ દાડા જો ઘડી બે ઘડી સધી એવું કહી દીધું કે એકચ્યુઅલી સોરી મારા જોડે ટાઈમ નહીં તો એ દાડા તમારી ઓલાવશે લે એ મોજ કરો રે મોજ કરો રે મોજ કરો રે મોજ કરો રે મારી સદીના પડતા પે મોજ કરો રે એ દુનિયા જોઈ રે દુનિયા જોઈ રે દુનિયા જોઈ રે દુનિયા જોઈ રે મારી સદીના પડતા પે મેં દુનિયા જોઈ રે એ રસિકભાઈ આ દુનિયા ઉગાડે તને બુઆ તો કાળો કળિયુગ આવ્યો પણ સતયુગ જ એવો આવ્યો લે એ જે સતયુગ હતો જેમાં ભગવાનનો મંદિર બનતો હતો અને અત્યાર કોનાના મઢમાં દેવીઓના થવા મળ્યા એટલે દેવીઓનો સતયુગ જ એવો આવ્યો હો અને અત્યાર જુગાતી એમ કહે છે કે ભાઈ આ બધું ખોટું છે હા તો ભાઈ ખોટું હતા અમે તો તમને વાય ગામનો આવ્યા છીએ તો આમાં પત્રિકાઓ મૂકી તમે આવો તમારે જરૂર પડે તમે અમારા દેવ જોડે આવો તો લે હિંમત કરે તમારો કોમ ના થાય એ તમારો કરમ હોય તો અમે દેવીઓ ખોટી ના હોય તેરી લો ને તેરી લો ને તેરી લો ને તેરી લો ને તમે નવરંગ ચંદડી તેરી લો ને દુનિયા હેડવાનો માર્ગ નથી આવતી મેળાનો માર મળતો જગત એમ કે ઓમનું કોઈ આધાર નહીં મારો દાહોદની દુબલીનો મારો સિદ્ધપુર માણસ બેબડીના મારા માધુ બાવડીલા મારો રાફડે મારો શેદુડિયો ગોગો વળ્યો હે ભાઈ હા હે ભાઈ હા હે ભાઈ સધીના નોનો નાસ્તો આવશે નાસ્તો કરીને જાજો એલા વંશ કરાયું એટલે બોલવું પડે રસિકલા નકર તમારી માડી જતી રા વરકાસ ભુવાની જાય ભુવા હારું કે ખોટું કે એ મારા છાની રાતરાની વિળાપની વગાડો પ્રકાશભાઈ હું સાબરમતી નદીના તટના કિનારે
શંકરના ગળાનું વરાણું છું ભાઈ. ખમા કીધે ખમા થતી નહીં, ખમામાં ખાતર નથી તો ભાઈ હું તો છું રતી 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 આશી મોટી દેવી આલી જઈ ભાઈ. આ આશી તમારા ભગવાનના ચોપડે લાગી જઈ મારા ભગવાનના રોમમાં છે. થોડી પાવડિયા વગાડ ઓ મના કંકુળા વેલા મના ગોગાના વેલા દૂધના કટોળે મન મોયા દૂધના કટોળે મન મોયા રફલા વાળા મના રફલા વાળા 11-20 બની કે 21 બની રહ્યા કેવું નીકળ્યું ક્યાં સુધી પ્રકાશભાઈ કદાચ આ દીવાનાથી બેઠે કદી ચોક નામ પોતાના રોમ છે. કદાચ આ દીવાનાથી બેઠે સંભાળી રાખજો એવું મારા ભગવાનના રોમ છે. અને કદાચ તમે આ અવસર 8 વર્ષ 10 વર્ષથી જે સંભાળી રહ્યા હતા તે આજ 22-23 સુધી પૂરો પાડ્યો છે એવું મારા ભગવાનના રોમ છે. અને તળી પડી મેદાનમાં ખેલીના બાપનું હોય તમને આ જે પદ આપ્યું છે મહામંત્રીનું એ એમને નથી આપ્યા છે તે આપ્યું છે. વગાડ ઢોલી પાવડિયા. જય બોલો ગોગા રમો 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 માગ મેહજીલા રમો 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 માગ મેહજીલા મારા ઘેર મારી સદી બેઠી મારી વેલા એ તો ડુબળા લેખ ના લખે હાથા લેખ લખે ડુબળા લેખ ના લખે તો હાથા લેખ હે ડાયરા વાળો ગોમે ગોમથી આયેલા મહેમાનો આ ડાયરામાં મારા જેવી મારી બહુ રહેતી ઓલે સતી દેવો રે ભાઈ મારા ઘેર બેઠી મારી સદી બોલે ખમાન બધા બોલો તારા ગજરા લાવો તારા ફૂલ વેલાવો ગજરા લાવો મારા ફૂલ વેલાવો હે રસિકભાઈ પ્રકાશભાઈ પાવનસિંહ બજારમાં લા કોલમ ઊંચો રાખીને જીવાડવા વાળી માતા છું કંકુ ચોખલિયાના તિલક કરાવો સારો ઘરે પુરાના આ મહાદેવ પુરાના પટેલોની મજા અઢારે આલમને મજા પ્રજાપતિઓને મજા પ્રકાશભાઈ સદીના દીવા અમે નજર લાગુ છું નેસા નેનો મજબૂત સદી આગળ બોલો પણ આ કોઠાના ચોકલેટ તાલુકાના મોરવા ગોમમાંથી સદી જોવાય હારો હારો ભાઈ હારો મારી કુવાસીઓને હારો કુવાસીઓના વતનડાની માતા છું ગવાઈઓ હારો મારી પંચો હારો મારા શરીરના રોપો પ્રજાપતિઓનો હમણાં નોમું રાખનારી મારી વાયકવાડી રંગીલી મોજીલી મારી ઘડી મારી સદીના વગડે મારી તારા મુખડા મલકા
ખૂબ ખમા મજા બોલું માથે બોલા પ્રજાપતિ ભાઈઓ હું પાલેજના અખાણાની હું લાલકેર બાવાની જોડીની વણવટી શિકોતર માતા એ શૈલેષભાઈ આજ તો ખૂબ ખમાન મજા બોલું છું ને ભાઈ પ્રવીણભાઈ મારી શૈલેષભાઈ લાલભાઈ મહેમાના લાલભાઈ માધેવાના પટેલો કર કુવાશી ખૂબ ખમા મજા બોલું દરિયો વાલો દરિયો વાલો શિકોતર દરિયો વાલો ભાઈ મુકેશભાઈ તમારી ગાયનું ગળપણ જહાની પાવરિયા જેવી તારું ખૂબ મજા પડું હું લાલકેર બાવાના અખાડાની શિકોતર ભીગું રોવડી દીપો ઝોપડી માતા ઓ મારી ભંતરની ચોપડી આપણી કહેવાય આપણી હવે મારી આપણી હવે ભગવાનો તકવાનો રે સંજય આજ તો તમારી સાથેનો દીવો કલકલો હસી ભાઈ પ્રજાપતિઓ ખૂબ ખમા મજા ભાઈ વિપુલ ભાઈ તમારી સાથે ઓ સિગરેટનો શોખીન મારો સિગરેટનો શોખીન સિગરેટનો શોખીન મારો સિગરેટનો શોખીન ઘણા વર્ષે જાગી હે ભાઈ સંજયભાઈ ભુવાજી આજ તો આ દીવો બતાવનારની જાય આ સતીનો રોમ જય ભૂલી ગયો ભાઈ પછી ભાઈ હું ખમાન મજા બોલું પ્રજાપતિ આ તો હાચવી અને આ દીવા હાચવ્યો કોઈ દીવા વધવાની જરૂર પડશે નહીં ઉલ્લા ભરી રહીની ચિંતા કરશો નહીં હું વેળાયા ધોરીઓનો ભગવાન રોમ આવ્યો ને શૈલેષભાઈ ભુવાજી ખૂબ ખમા મજા બોલું તમારી કડકવાસી કોઈને ભગવાન રોમ વાલો હોય તમારી સધી આગળ માંગણી કરે તમારે દિલ ફૂલ થઈ અને બીજી રાત ના પડે ના પડું તો કદાચ હું દીપો છોકરીમાં તમે કેવું લે શૈલેષભાઈ તમારું પાયાનું પરમણ નહીં જવા દઉં પોચોટની ડુબાઈ દીધી હતી તેમની આ હાથમાં પકડી ભાઈ ભોણાભાઈ તમને ખૂબ મજા બોલું જગાભાઈ રોહિતભાઈ પ્રવીણભાઈ મારી સતીનો રોમ બહુ જબરો હોય ઘણા વર્ષે હાથ આવ્યો હાથવી નાખ્યો અને આવો ને આવો અવસર તમારા બીજા કરાવે એવું આ સતી બોલીની હું બોલું છું આ માધેપરાની મેદની ભેગી થઈ કદાચ પેલી ગાડી પડી તો મેદની ના કરાવું તમારા અવસર પાર ના પડાવું તો હું પાગળના સરળ મૂકી દઉં આવું બોલું વગાડ પાવડે હજી અંદર નહીં
એ માઢાએ પરાના અઢારે આલમને મજા હું મગુના માટે કરું મજિયારું ચુનારી પટેલો મુખિયાના પટેલોની દુનિયા જોઈ દીધા એ ભાઈ એ પ્રજાપતિઓ તમારી કર કુવાસીએ મજા હું કર કુવાસીનું દેવ છું ઢોલી તને ચાચી મજા હું ઢોલના ઢોલીએ રમનારી ધરું છું લ્યા એ પટેલો અઢારે આલમના પ્રજાપતિઓ ખૂબ મજા આજે આ સતીના ભગવાન ખૂબ હસી રહ્યા હું કહું છું આ ભોલેનાથના સાક્ષી આ સતીના ભગવાન ઠેઠ શંકરના ઘર સુધીની ધજા ઉજરી થઈ જઈ એવું રસિકભાઈ ખૂબ સારું જેવું આલ્યું છે આ મેરલીના ભગવાને એ સતીના ભગવાનને ગમ્યું એવું આલ્યું છે હું કહું છું ભાઈ પ્રજાપતિઓ આજ હમી હોટના બેઠા છો હવાનો પ્રસંગ લઈને બેઠા છો હું કહું છું ભાઈ હા હવાનો પ્રસંગ લઈને બેઠા છો પણ ભાઈ મારો શંકર એવું કહે છે કે તમારા સતીના ભગવાને હેઠ પાડી એટલે એને તો ધર્મની કુંભ વટી દીધી એવું આજ મારો જહુનો ભગવાન કહી રહ્યો છે ભાઈ એ ભાઈ તમારા ઉમરે આ સતીના નામની ધર્મ પૂર્ણ રાખજો જય જય એનો ભગવાન સતી દુનિયામાં શું ભૂલા નહીં પાડે એવું આજ મારો શંકર મારું માતાનું વેન છે ભાઈ હું કહું છું એ ભાઈ આ સતીના નામે જો હા તો સતીના ભગવાનની રજા હોય તો જ હજી સાચું હું કહું છું ભાઈ હા ભાઈ હજુ આને જબરું બનાવવાનું છે હજુ આને બનાવી નહીં આને એકડો ગુંટ્યો છે એવું આજ હું શંકર કહી દઈશું ત્યાં ભાઈ ઓ હે તું તો 500 પાટણનું દેવ રે એ જહુભાઈ ઝોપડી ભાઈ ખૂબ સારું ખૂબ મજા મેરલીના ભગવાને ખૂબ સારું હું કહું છું ભાઈ આ ચૈતનના દાડા છે હું કહું છું દેવીઓના દાડા છે હા ભાઈ પણ ભાઈ પ્રજાપતિઓ પટેલો અઢારે આલમ દેવની પરિભાષામાં રહેશો તો સુધી તમારા ઉમરે ધર્મ રહેશે અને ધર્મ રહેશે તો સુધી તમારો ખીલી ફટકો કોઈ નહીં પૂરું પાડી કહે એવું આજ મારો ભગવાન કહી રહ્યો છે ભાઈ હું કહું છું એ ભાઈ આજ મગુના અને માથે પડું પટેલોની મજિયારી છું હું કહું છું તો પ્રજાપતિઓ ખબર પડે કે હું જવું છું હા પણ લ્યો આજના દાડા આવીશું આ ચોથ બોટમના દાડા બેઠી હું કહું છું હા પણ જા ભાઈ આજ આ સતીના ભગવાન કહેવડાવતા હશે અને સતીના ભગવાને મને કદાચ કહેવાનું કીધું છે હું કહું ભાઈ તો જા આવતો ચૈતર આવો હા ભાઈ તો જા તારી બે કર કુવાસીઓના સતીનો ભગવાન અસાર છે અને જા ફોરેનની એક ટ્રીપ ના કરાવો તો હું જોઉં ધોલિયા ધોલીની માતા ના કહેવું ભાઈ વગાડ ધોલી વગાડ તું માતા હા હા હે મારો ગઢગી નારનો આયો બાવતીઓ અલખની રાજા સધી કીધે સધી છે હા હું જહું જોવાનું મેળવી દો ને હા આના પલટમાં જેટલું પડ્યું છે હું કહું છું એટલે પ્રજાપતિઓ હું આજ જહું એવું કહું છું હા એ પાટણના દરવાજાને જ પકડી નાખ્યું અને સમય ચોઘડિયું બનશે અને મેળવીનો ભગવાન કે અને તમારી સધીનો ભગવાન કે તો જ બીજો દીવો કરજો એવું આજ મારું માતાનું વેણ છે ભાઈ નકર ભાઈ ગુનવા માટે જો દેરાના દીવા કરવા ગયા તો કાલ સાચું હોનું કોઈ બેસ્યો એવું આજ મારું માતાનું વેણ છે ભાઈ જો ભાઈ હવની મજા હવના છે
ભાઈ